નમસ્કાર મિત્રો, આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં આપણે ધોરણ 10 વિજ્ઞાન પાઠ 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, તેમાં આજે આપણે પ્રશ્ન જવાબ જોશું. વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ છે વાંચવા કરતાં સાંભળેલું વધારે યાદ રહે છે. તો આપણે માત્ર સાંભળીએ, 10 મિનિટનું કામ છે અને આપણે પ્રશ્ન યાદ રહેતા જાય, એ જ ખૂબ મહત્ત્વનું છે. તો ચાલો આપણે વાર ન લગાડતા શરૂ કરીએ. સ્વાધ્યાય: નીચે આપેલી પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે તે જણાવવાનું છે. એમાં આપેલું છે 2PbO + C અને નિપજ જે છે 2Pb અને CO2. તો ઓપ્શન તમને આપેલા છે: લેડ રિડક્શન પામે છે, કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામે છે, કાર્બન ઓક્સિડેશન પામે છે, કે લેડ ઓક્સાઇડ રિડક્શન પામે છે. તો હવે અહીંયા તમને જવાબની અંદર આપેલા છે એ અને બી, એ અને સી, ABC અને આપેલ તમામ. તો જવાબમાં તમારે આવશે એ અને બી, જે લેડ રિડક્શન પામે છે અને કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામે છે, જે તમે જોઈ શકો છો કે ખોટા છે. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. તો બીજા પ્રશ્નની અંદર Fe2O3 અને વત્તા 2Al, Al2O3 અને 2Fe ઉપર દર્શાવેલ પ્રક્રિયામાં શેનું ઉદાહરણ છે? તો એણે તમને આપેલું છે સંયોગીકરણ છે, દ્વિવિસ્થાપન છે, વિઘટન છે, કે પછી વિસ્થાપન છે, એ તમારે કહેવાનું છે. તો આપણે અહીંયા જોઈએ છે કે એફીનું સ્થાન Al લઈ લીધું. અહીંયા શું થયું છે કે આયર્નનું સ્થાન છે એ એલ્યુમિનિયમે લીધું, એટલે આને વિસ્થાપનની પ્રક્રિયા કહેવાય. તો જવાબમાં આવશે વિસ્થાપન. હવે આપણે આગળ જોઈએ ત્રીજા પ્રશ્નની અંદર. તો ત્રીજા પ્રશ્નમાં કીધું છે આયર્નના ભૂક્કામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે? સાચા જવાબ પર નિશાન કરો. તો તમને જવાબ આપ્યો છે હાઇડ્રોજન વાયુ અને આયર્નના ક્લોરાઇડ બને છે, ક્લોરિન વાયુ અને આયર્નના હાઇડ્રોક્સાઇડ બને છે, કે કોઈ પ્રક્રિયા થતી નથી, કે આયર્ન ક્ષાર અને પાણી બને છે. તો આપણે જોઈ શકીએ છીએ મિત્રો, આયર્નના ભૂક્કાને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય? તો આપણે ખ્યાલ છે કે કોઈ પણ ધાતુની પ્રક્રિયા એસિડ સાથે જ્યારે કરવામાં આવે ત્યારે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય અને આયર્ન ક્લોરાઇડ બની જાય છે. અહીંયા તો હાઇડ્રોજન વાયુ મુક્ત થવું ધાતુની પ્રક્રિયાથી એસિડની સાથે એ સામાન્ય છે. હવે આપણે ચોથો પ્રશ્ન જોઈએ મિત્રો, કે સમતોલિત રાસાયણિક પ્રક્રિયા શું છે? રાસાયણિક સમીકરણોને શા માટે સમતોલિત કરવા જોઈએ? તો આપણે પહેલાં તો સમતોલિત રાસાયણિક પ્રક્રિયાની વાત કરીએ. સમીકરણ, તો જે સમીકરણમાં પ્રક્રિયક અને નિપજ જે છે એ બંને તરફ પરમાણુની સંખ્યા સમાન થાય ને મિત્રો, ત્યારે એ સમીકરણ છે રાસાયણિક દ્રષ્ટિએ સંતુલિત છે. કારણ કે પ્રક્રિયક જેટલા ઉપયોગમાં લેવામાં આવે એટલા જ નિપજની અંદર પ્રાપ્ત થતા હોય છે. તો આપણે માત્ર એટલું જ યાદ રાખવાનું છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકો અને નિપજની અંદર બંને તરફ એના પરમાણુની સંખ્યા સમાન થવી જોઈએ, તો એ સમતોલિત રાસાયણિક પ્રક્રિયા. પછી તમને પ્રશ્ન પૂછ્યો છે રાસાયણિક સમીકરણોને શા માટે સંતુલિત કરવા જોઈએ? તો સામાન્ય રીતે દ્રવ્ય કે પછી આપણે સંચયની વાત કરીએ તો આવા નિયમો જે છે એની અંદર સર્જન કે વિનાશ થતો હોતો નથી. તો જેટલું તમે અંદર ઉમેરો છો એટલું જ પાછું પ્રાપ્ત થવાનું છે. એટલે કે પ્રક્રિયકો જેટલા છે એટલા જ નિપજમાં પ્રાપ્ત થાય. પછી એ ભૌતિક અવસ્થા કોઈ પણ હોય, ઘન હોય, વાયુ હોય કે પ્રવાહી હોય, પણ આપણે પ્રાપ્ય પાછા થાય છે ખરા. તો આપણે એને દળ સમાન કરવા માટે, પરમાણુની સંખ્યા સમાન કરવા માટે આપણે એને સંતુલિત કરવું આવશ્યક બનતું હોય છે. હવે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ મિત્રો. તો પાંચમો પ્રશ્ન જે આપણી પાસે છે, નીચેના વિધાનોને રાસાયણિક સમીકરણમાં રૂપાંતરિત કરો અને ત્યારબાદ
તેઓને સમતોલિત કરો. તો તમને પહેલું આપ્યું છે હાઇડ્રોજન વાયુ અને નાઇટ્રોજન સાથે સંયોજાઈને એમોનિયા બનાવે છે. તો હવે આપણે અહીંયા જોઈએ તો પહેલાંની અંદર તો સામાન્ય રીતે N2 વત્તા 3H2 અને એની પ્રક્રિયા થશે મિત્રો. તો આપણે ખ્યાલ આવશે કે આપણે એમોનિયા છે એ બને છે 2NH3. હવે આ પણ વાયુ છે, આ પણ વાયુ છે અને આ પણ વાયુ છે. તો આ પહેલી પ્રક્રિયા થઈ મિત્રો. પછી તમને આપેલું છે કે હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ હવામાં બળીને દહન પામે અને પાણી અને સલ્ફર ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. હાઇડ્રોજન જે ડાયસલ્ફાઇડની આપણે વાત કરીએ તો હાઇડ્રોજન સલ્ફાઇડ કેવો કે ડાયસલ્ફાઇડની અંદર તો હાઇડ્રોજન સલ્ફાઇડની આપણે વાત કરીએ તો H2S જે સલ્ફર બનાવવા માટે ઉપયોગી છે. ઓક્સિજન તો અહીંયા આપણે જોઈએ બંને ગેસ છે તો આની પ્રક્રિયા થઈ, દહનની પ્રક્રિયા થઈ અને સલ્ફર ડાયોક્સાઇડ બન્યું. સાથે છે શું બને છે તો કે પાણી બને છે. હવે અહીંયા આપણે જોઈએ તો હાઇડ્રોજનને આપણે સંતુલિત કરવા છે તો બે હાઇડ્રોજન પણ સલ્ફર જે છે એની સંખ્યા આપણે જોઈ લઈએ અને ઓક્સિજનની સંખ્યા જોઈએ તો સરખી થતી નથી. તો ઓક્સિજનની સંખ્યા સરખી કરવા માટે 3O2 તો અહીંયા આપણે 2 ઉમેરવા પડે તો 2 દુને 4, 4 ને 2 6. હવે હાઇડ્રોજન 4 છે તો અહીંયા પણ આપણે મૂકવા પડશે. તો આપને જે પ્રાપ્ત થાય 2H2S 3O2 અને 2SO2 વત્તા 2H2O આ રીતે આપને પ્રાપ્ત થશે. હવે આપને આપેલો છે પ્રશ્ન એની તરફ જઈએ આપણે તો બેરિયમ ક્લોરાઇડ એટલે BaCl2 અને સાથે આપ્યું છે એલ્યુમિનિયમ સલ્ફેટ એટલે Al2SO4 લઈએ અને સાથે છે સલ્ફેટ છે એટલે 3 આપશો આપણે તો સંયોજઈને એલ્યુમિનિયમ ક્લોરાઇડ આપે છે અને બેરિયમ સલ્ફેટના અવક્ષેપ પણ આપે છે. તો આપણે ત્રીજી પ્રક્રિયા જોઈએ મિત્રો તો બેરિયમ ક્લોરાઇડ આપણી પાસે છે. ત્યાર પછી એલ્યુમિનિયમની વાત કરીએ તો એલ્યુમિનિયમ સલ્ફેટ તો SO4 3. હવે આ બંને છે એ જલીય દ્રાવણ છે. તો આ બંને જલીય દ્રાવણ છે. હવે એની અંદરથી આપને જે પ્રાપ્ત થશે એ એલ્યુમિનિયમ ક્લોરાઇડ પ્રાપ્ત થશે એટલે Al અને Cl3 છે. AlCl3 પ્રાપ્ત થાય અને સાથે છે બેરિયમ સલ્ફેટ પ્રાપ્ત થશે તો BaSO4 પ્રાપ્ત થાય. હવે સમીકરણ આપણે સંતુલિત કરવું પડે તો સમીકરણ સંતુલિત કરીએ તો SO4 છે 3 છે, SO4 અહીંયા આપણી પાસે 1 જ છે તો એને 3 કરવા પડશે. તો બેરિયમ ક્લોરાઇડ જે 3 છે તો બેરિયમને પણ આપણે 3 બનાવવા પડશે. Al2 હવે Ba 3 3 Cl2 તો 3 દુને 6 તો અહીંયા આપણી પાસે માત્ર 2 જ છે તો આગળ આપણે લગાડવા પડશે 2 3 દુ 6 થઈ ગયા. Al2 થઈ ગયા તો કે હા SO4 છે 3 છે તો 3 SO4 થઈ ગયા તો કે હા. તો આપણી પાસે આ રાસાયણિક સમીકરણ છે એ સંતુલિત થયું કહેવાય. હવે આપણે જોઈએ ચોથી પ્રક્રિયા તો ચોથી પ્રક્રિયા તમને કીધી છે કે પોટેશિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ આપે છે. તો હવે એ પ્રક્રિયા આપણે જોઈએ તો પોટેશિયમ એટલે K. તો આપણે પોટેશિયમની વાત કરીએ તો પોટેશિયમ K એ ઘન અવસ્થા હોય. ત્યાર પછી પાણી સાથે પ્રક્રિયા કરવાની છે 2H2O લિક્વિડ છે. આ બંને વચ્ચે પ્રક્રિયા થાય તો આપણે ખબર છે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ પ્રાપ્ત થવાનો. આ પ્રાપ્ત થયું. હવે આપણે જોઈએ તો બીજું શું પ્રાપ્ત થાય તો પાણી સાથે પ્રક્રિયા થાય ધાતુની તો હાઇડ્રોજન વાયુ પણ મુક્ત થતો હોય છે. હવે આપણે જોઈએ તો H2 અને KOH પણ K જે છે એની સંખ્યા 2 કરીએ તો આની પણ 2 તો OH
તો અહીંયા આપણી પાસે 3 હતા, તો 3 ને 2, અહીંયા 2 ને 2 4 છે. તો હવે આપણે હાઇડ્રોજનની સંખ્યા છે સરખી કરવી છે. તો અહીંયા મૂકીએ તો 2 દૂને 4, ને અહીંયા પણ આપણી પાસે 4 થઈ ગયા. તો આ રીતે છે મિત્રો રાસાયણિકને સંતુલિત પણ કરવું પડતું હોય છે. તો આગળના પ્રશ્ન પછીના વિડીયોમાં જોશું. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરતા રહો. જય હિન્દ.